गुड मॉर्निंग विद्यार्थी मित्रों। तो आपणे लास्ट લેક્ચરની અંદર દેડકાનું ચેતાતંત્ર, સંપૂર્ણ કરીયું અંતઃસ્ત્રાવી તંત્ર અને ઉત્સર્જન તંત્ર ઉપર ચર્ચા કરી ગયા। હવે આજનો ટોપિક છે મિત્રો આપણો, લગભગ આજે આપણે દેડકાને પૂર્ણ કરી જ દેવાના છીએ, કારણ કે છેલ્લા 4-5 લેક્ચરથી દેડકો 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 ચાલતો આવ્યો છે। ઓકે, તો પહેલી વાત કરવાની છે દેડકામાં વિવિધ પ્રકારના સંવેદકો। संवेदी अंगों की बात करिए मित्रों, तो देड़का पास अपने एम कही सकी कि स्वाद संवेदना, स्पर्श संवेदना, गंध संवेदना, दृष्टि संवेदना अने श्रवण संवेदना, आ बदा विशिष्ट संवेदी तंत्रों देड़का नी अंदर, मतलब संवेदी रचनाओं देड़का नी अंदर जोवा मळे छे। संवेदी तंत्रों नहीं कहूँ पण संवेदी रचनाओं देड़का नी अंदर जोवा मळे छे। हवे एनी अंदर मित्रों विशेषता ये छे कि देड़का पासे मुख्य बेज संवेदी अंग छे। हाँ, मुख्य बेज संवेदी अंग छे, एक दृश्य अने एक श्राव्य माटे ना। दृश्य माटे मित्रों आपणे जाणीए छे कि एक जोड़ आँखोनी रचना, जे आपणे एम कही सकीए कि मोटा आपणे आँखनी बहार डोळा स्वरूपे गोठवायेलू होय छे, बहार उपसेलू एटला माटे छे कि एने गर्दन नथी, मूवमेंट पाछळ नथी थवानुं, एटला माटे थोड़ा अमुक एरिया सुधीना चित्रों जोई सके एटला माटे। तो आँख एनी एक सुविकसित अंग तंत्र छे मित्रों, एनी आँख लगभग लगभग आपणी नजीक नी ज कही सकाय एक घणी घणी विकसित रचना छे आँखनी अंदर, पण एटलो डीपमां उल्लेख छे नहीं, एटले आपणे बहु डीपमां जता नथी। अने कानी रचना, एमां कर्ण पल्लव नथी पण डायरेक्ट कर्ण पटल आवेलुं छे, कान नो पड़दो, आपणे पड़दो आवे ने ज कर्ण पटल, अने एनीथी अंदर अंतःकर्ण होय, कर्ण पटल अने अंतःकरणनी रचना प्रॉपर एनामां जोवा मळे छे, जे एने श्राव्य एटले के सांभळवाना कार्य साथे शुं छे संकळायेलुं छे। तो आ बे रचनाओ एवी छे, दृश्य अने श्राव्य, ए देड़कानी अंदर एम कही शकाय सुविकसित अंग तंत्रो छे, सुविकसित छे। पण बाकीनी जे पण रचनाओ छे, चाहे स्वाद होय, संवेदी रचना होय, बराबर स्पर्श संवेदी रचना होय, गंध संवेदी रचना होय, घ्राण संवेदना, के ये त्रणे रचनाओ मित्रों एक प्रकारना विशिष्ट चेताकोषोना समूह द्वारा एनो अनुभव करता होय छे। स्पर्श ए पण एक जे चेताकोषोनो समूह होय, कोषोनो एक समूह के जे संवेदना ग्रहण करवाना कार्य साथे संकळायेलो छे। स्वाद जीभ उपर, एने पण अलग फेवरेट कीटक होय, एने पण खावो पड़े कि मने आ कीटक बहु भावे छे, तो एनो खोराक तरीके उपयोग करे, बे कीटक होय तो उड़ता होय तो एना फेवरेट ने पकड़शे। तो यस, स्वाद संवेदी रचनाओ पण एनी जीभनी अंदर, स्वाद संवेदी कोषो एक चेताकोषो एक प्रकारना, अने गंध स्मेल तो एने पण सारा खोटा वासनी खबर पड़े छे। तो ए रीते एम कही शकाय कि विशिष्ट कोषोना समूह जे एनी ए संवेदी रचनाओ तरीके वर्ते छे। बाकी प्रॉपर अंग तो बे छे, एक दृश्य ने एक श्राव्यनी व्यवस्था, बराबर। तो बस आटली जो वात छे मित्रों, तो जोई लीए आपणे एनसीईआरटीमां आपणने शुं आप्युं छे। देड़कामां विविध प्रकारना संवेदी अंगो होय छे, जेम के स्पर्श संवेदी अंग, संवेदी अंकुरको, स्वाद, स्वाद कलिकाओ, गंध तो के नासिका अधिच्छदनी अंदर आवेला होय, नासिका कोटरमां आवेला होय, दृष्टि तो के आँख अने श्रवण तो के एनी अंदर कर्ण पटल अने अंतःकर्ण, आ बधामां आँखो अने अंतःकर्ण सुविकसित होय छे, आँखो अने अंतःकर्ण सुविकसित छे। અને બાકીના સંવેદાંગો માત્ર ચેતાતંતુના છેડા પર કોષોના ગુચ્છાઓ સ્વરૂપે હોય છે, બાકીના સંવેદી અંગો માત્ર ચેતાતંતુના છેડા પર કોષોના ગુચ્છાઓ સ્વરૂપે જોવા મળે છે। દેડકામાં એક જોડ ગોળાકાર આંખો ખોપરીમાં આવેલ નેત્ર ગુહામાં ગોઠવાયેલી હોય છે, બરાબર, ખોપરીમાં આવેલી નેત્ર ગુહામાં, તે સામાન્ય આંખો ધરાવે છે, એક જ એકમ ધરાવે છે, મતલબ સંયુક્ત આંખ નથી, વંદાની અંદર મિત્રો સંયુક્ત આંખ છે, મતલબ એમ કહી શકીએ કે એક અરીસો છે, સમજી લો, તો એની અંદર આપણું આખું એક ચિત્ર દેખાય છે, તો આપણું એ સાદી આંખ કહેવાય, સાદો અરીસો, જેમ કે ગ્લાસ જે સાદો હોય, આપણે આપણી આંખ સાદી આંખ છે, પરંતુ જો એને તોડી દેવામાં આવે, બરાબર, નાના ટુકડાઓમાં પીસીસમાં ગોઠવવામાં આવે, તો દરેક ખંડની અંદર એ તરફનું આપણું ચિત્ર દેખાતું હોય છે, એ ભાગ પડી જાય છે। તો વંદાની અંદર સંયુક્ત આંખ છે, પણ સંયુક્ત આંખનો આપણે અભ્યાસ નથી કર્યો એટલે સાદી આંખ આપણને નવી લાગે, પણ સામાન્ય આંખ આપણી આંખ દેડકામાં પણ એ જ પ્રકારે છે। દેડકામાં બાહ્ય કર્ણનો અભાવ છે, કર્ણ પલ્લવ, કર્ણ નલિકા ન હોય, બહારથી માત્ર કર્ણ પટલ જ દેખાય છે, બરાબર, ડાયરેક્ટ મધ્ય કર્ણ,
ને કર્ણ એ એવું અંગ છે કે જે શ્રવણ ઉપરાંત સંતુલનનું કાર્ય કરે છે. મિત્રો આ બહુ અગત્યનો પોઈન્ટ છે. ઇવન આપણી અંદર પણ બરાબર એકલું કાન આપણું સાંભળવાનું કાર્ય નથી કરતો મિત્રો, આપણું બેલેન્સિંગ કરવાનું, નિયમન કરવાનું. આપણને ચક્કર આવે છે, આપણે દોડીએ છીએ, તો જે બેલેન્સિંગ થાય છે, બેલેન્સિંગમાં કાનની જ રચના અગત્યનો ભાગ ભજવે છે, અંતઃકરણ મહત્વનો ભાગ ભજવે છે. આપણે જોઈશું આપણી અંદર અર્ધવર્તુળની નલિકાઓ અને તુંબિકાઓની રચના મનુષ્યની અંદર આપણે ડીપમાં જોવાના છીએ કે જે સંતુલનના કાર્ય સાથે સંકળાયેલા છે. બરાબર, તો એ રીતે કાન શ્રવણ અને સંતુલન એમ બે કાર્યો સાથે શું છે સંકળાયેલું છે. તો આ થઈ ગયા દેડકાની અંદર જોવા મળતા સંવેદી અંગો. હવે જોવાનું છે મિત્રો દેડકાનું પ્રજનન તંત્ર. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો હવે પ્રજનન તંત્ર એમાં પહેલું છે નર પ્રજનન તંત્ર. બરાબર, હવે નર પ્રજનન તંત્રને પરફેક્ટ સમજવું છે મિત્રો તો પ્રોપર પહેલા ફોટોગ્રાફ સાથે ડાયાગ્રામ સાથે આપણે એને સમજી લઈએ અને પછી એની થિયરી સાથે જઈએ. નર પ્રજનન તંત્રમાં મિત્રો એક જોડ શુક્રપિંડ પીળાશપર તરંગના જે મૂત્રપિંડને અગ્રભાગે ગોઠવાયેલા જોવા મળે છે. બરાબર, અધિવૃક્કીય આવરણ વડે, બેવડા આવરણ વડે આપણે એમ કહી શકીએ મૂત્રપિંડ બંધ દ્વારા આ મૂત્રપિંડ સાથે જોડાયેલા હોય છે. મિત્રો શુક્રપિંડ શુક્રકોષોનું નિર્માણ કરે છે. બરાબર, બીજી વાત કરીએ મિત્રો તો આ શુક્રપિંડ શુક્રકોષોનું નિર્માણ કરશે એટલે એ શુક્રવાહિકાઓ જે લગભગ દરેક બાજુ 10-12 શુક્રવાહિકાઓ હોય એ શુક્રવાહિકાઓ મૂત્રપિંડ સાથે જોડાય. એટલે આપણને એમ થાય સર મૂત્રપિંડ ઉત્સર્ગ દ્રવ્યોના નિર્માણના કારણ સાથે સંકળાય કે શુક્રકોષોના વહનના. તો અહીંયા મેં એક રફલી ડાયાગ્રામ દોરવાનો પ્રયત્ન કર્યો છે કે ભાઈ સમજી લો આ મૂત્રપિંડ છે. તો મૂત્રપિંડની મિત્રો આપણે એમ કહી શકીએ કે બહારની બાજુ મતલબ આ બાઉન્ડ્રી જે બહારનું જે લેયર છે મિત્રો સાઈડનું લેયર ખબર પડી. આ જો આ દેખાય છે કે ના લેયરો એ રીતે જો મેં બતાવેલું છે આ રી આ બીડર નલિકા છે. એનસીઆરટીમાં ઉલ્લેખ કર્યો છે બીડરની નલિકા છે. તો એ બીડરની નલિકામાંથી જ શુક્રકોષોનું વહન થાય. એટલે આ જે શુક્રવાહિકાઓ જે ખરી ને જે અહીંયા શુક્રવાહિકાઓ જોડાયેલી છે બધી બરાબર સમજી લો આ બધી શુક્રવાહિકાઓ રેડી અને બાકી અહીંયા જે પેલું શુક્રપિંડ આવેલું છે સમજી લો આપણે છૂટું કરીએ થોડું અલગ કરીએ. તો શુક્રપિંડમાંથી જે શુક્રકોષો મુક્ત થશે એ શુક્રવાહિકાઓ દ્વારા બીડરની નલિકામાં જશે. એટલે શુક્રકોષોનું વહન બીડરની નલિકામાંથી જ થાય અને જે વચ્ચેનો પોર્શન છે મિત્રો ત્યાં પેલા ઉત્સર્ગ એકમો આવેલા છે મૂત્રપિંડ નલિકાઓ નેફ્રોન્સ જે કહીએ ને એની ગોઠવણી અહીંયા આવેલી છે. એટલે અહીંયા ઉત્સર્જન તંત્ર એટલે કે મૂત્રનું નિર્માણ અહીંયા થાય છે સેન્ટરના વિસ્તારોમાં. અને ફરતે જે નલિકા આવેલી છે જેને બીડરની નલિકા એનસીડીમાં વાક્ય રચના સાથે છે જ તો એ બીડરની નલિકા શુક્રકોષોનું વહન કરે છે. પરંતુ આગળ જ્યારે મૂત્રપિંડમાંથી બહાર નીકળવાની વાત આવે ત્યારે યુરિન એટલે કે ઉત્સર્જ દ્રવ્યોનો પણ નિકાલ એથી થાય છે અને શુક્રકોષો પણ એથી જ અવસાણી તરફ જતા હોય છે. એટલા માટે એ નલિકાઓને મૂત્ર જનન વાહિની તરીકે ઓળખવામાં આવે છે. ચલો ક્લિયર કે જે શુક્રકોષો અને મૂત્ર બંને ઉત્સર્ગ દ્રવ્યો બંનેના નિકાલ સાથે શું છે સંકળાયેલું છે જે અવસાણીમાં ખુલે છે. મૂત્ર મૂત્રાશયમાં ભરાઈ જશે અને અવસાણી દ્વાર દ્વારા શુક્રકોષો આપણે એમ કહી શકીએ બહાર નિકાલ થતો જોવા મળે છે પ્રજનની એટલે કે મૈથુનની ક્રિયા દરમિયાન. ચલો ક્લિયર છે મિત્રો. તો આ થઈ ગયું નર પ્રજનન તંત્ર. બરાબર, તો હવે એને એનસીઆરટી સાથે આપણે એની વાક્ય રચના નર પ્રજનન તંત્રની જોઈ લઈએ. જો શું કહે છે, દેડકામાં નર અને માદા પ્રજનન તંત્ર પૂર્ણ વિકસિત હોય છે. નર પ્રજનન તંત્રમાં એક જોડ પીળાશ પડતા અંડાકાર શુક્રપિંડ આવેલા હોય છે જે મૂત્રપિંડના ઉપરના ભાગમાં અધિવૃક્કીય આવરણ નામના બેવડા પળ દ્વારા જોડાયેલા હોય છે જેને શુક્રપિંડ બંધ કહે છે. સોરી મારથી બોલાઈ ગયું મૂત્રપિંડ બંધ, પણ શું કહેવાય શુક્રપિંડ બંધ કે જે અધિવૃક્કીય આવરણ બેવડું આવરણ છે જેના દ્વારા શુક્રપિંડ મૂત્રપિંડ સાથે જોડાયેલા છે. શુક્રવાહિકાઓની સંખ્યા 10-12 હોય છે જે શુક્રપિંડમાંથી નીકળીને પોતાની બાજુના મૂત્રપિંડમાં પ્રવેશે છે અને તે બીડરની નલિકા. ચલો ક્લિયર રેડી ને, બીડરની નલિકામાં ખુલે છે જે અંતમાં મૂત્રવાહિનીમાં ખુલે છે. હવે મૂત્રવાહિની મૂત્ર જનન વાહિની કહે છે. કેમ કહે છે હવે ક્લિયર થઈ ગયું છે. મૂત્રપિંડમાંથી બહાર નીકળીને અવસાણીમાં ખુલે છે. અવસાણી એક નાનું મધ્ય કોટર છે જે ઉત્સર્ગ પદાર્થો મૂત્ર અને શુક્રકોષોના વહન
બહાર મોકલવાના કાર્ય સાથે શું છે સંકળાયેલું છે, કારણ કે ઔષાણીની અંદર અપાચિત ખોરાક પણ આવે, શુક્રકોષો પણ આવે અને યોનિન માર્ગ પણ કહી શકાય, મતલબ બધા જ ઘટકો જે એના દ્વારા જ ઔષાણી દ્વારા બહાર નિકાલ પામતા હોય છે. ચલો ક્લિયર છે મિત્રો? તો આ થઈ ગયું નર પ્રજનન તંત્ર. બરાબર, હવે આપણે માદા પ્રજનન તંત્રની ચર્ચા પહેલા આકૃતિ સાથે કરીએ અને પછી એની થિયરી જોઈએ. હવે વાત કરીએ મિત્રો માદા પ્રજનન તંત્ર. તો માદા પ્રજનન તંત્રમાં તમે જોઈ શકો છો મૂત્રપિંડ સાથે સંકળાયેલું છે અંડપિંડ. પણ મિત્રો અંડપિંડ જે પ્રજનન ઋતુમાં મોટી મતલબ કે મોટા કદ સ્વરૂપે જોવા મળે છે, વિકસિત સ્વરૂપે જોવા મળે છે, જે અંડકોષોનું નિર્માણ કરે છે, પરંતુ એમને મૂત્રપિંડ સાથે કંઈ લેવા દેવા નથી. જ્યારે નરમાં શું હતું કે શુક્રકોષોને લઈ જવા માટે બીડર નલિકા મૂત્રપિંડમાં ગોઠવાઈ હતી, ખ્યાલ આવે છે કે નહીં? બાકી આ તો ખાલી ફક્ત મૂત્રપિંડના અગ્રભાગે સ્થાન પામેલા છે, બાકી એમને મૂત્રપિંડ સાથે કોઈ લેવા દેવા નથી. બરાબર, કારણ કે એમાંથી મુક્ત થતા જે અંડકોષ છે અંડપિંડમાંથી એને લઈ જવા માટે અલગ નલિકામય માર્ગ છે મિત્રો, જેને અંડવાહિની કહેવાય છે. અંડવાહિનીનો શરૂઆતનો ભાગ મિત્રો ગણી આકાર જેવો, એને અંડવાહિની નિવાપ તરીકે ઓળખવામાં આવે છે. અંડપિંડમાંથી મુક્ત થયેલા અંડકોષોને ગ્રહણ કરે છે અને અંડવાહિની ગુંચળામય નલિકામય રચના જેનો છેડાનો ભાગ ફૂલેલો છે એને મિત્રો અંડાશય કહેવાય છે. મિત્રો આને શું કહેવાય? અંડાશય. તમે નામ નિર્દેશન કરી શકો છો, એને અંડાશય કહેવાય. તો અંડકોષોનો સંગ્રહ અંડાશયમાં થાય અને પછી એ અંડાશય દ્વારા મૈથુન ક્રિયા દરમિયાન અંડકોષો ત્યાં ઔષાણી અને ઔષાણી દ્વાર દ્વારા એનો શરીરની બહાર નિકાલ થાય છે. બરાબર, એટલે તમે જોઈ શકો છો એનો મૂત્રમાર્ગ એટલે કે અને જનન માર્ગ બંને અલગ અલગ છે, એટલે અહીંયા મૂત્રવાહિની શબ્દ વાપરેલો છે. રેડી, અને અંડવાહિની માર્ગ બંને ઔષાણીની અંદર ખુલતા જોવા મળે છે. બરાબર, અને પ્રજનન ઋતુમાં મિત્રો દેડકો 2500 થી 3000 જેટલા એક સાથે માદા દેડકો ઈંડા મૂકતો હોય છે. બરાબર, તો એક એ વસ્તુ ક્લિયર થઈ ગઈ. બીજું મિત્રો અહીંયા મેદગાય છે, જે આ ઉપરના ભાગે છે મિત્રો, એને મેદગાય કહેવાય. એનું વર્ણન તો કોઈ ખાસ છે નહીં, પણ મેદગાય માટે આપણે એવું કહી શકીએ કે જ્યારે પ્રજનન ઋતુ હોય ત્યારે એને એક્સ્ટ્રા એનર્જીની જરૂર પડે, કારણ કે એ વખતે શુક્રકોષો અને અંડકોષોનું નિર્માણ કરવાનું હોય છે મોટી સંખ્યામાં. તો એ વખતે એ મેદગાય એને એનર્જી પૂરી પાડવાના કાર્ય સાથે શું છે સંકળાયેલું છે એવું આપણે કહી શકીએ છીએ. બાકી એનું બીજું કોઈ ખાસ વર્ણન આપેલું નથી. તો આ થઈ ગયું મિત્રો શું માદા પ્રજનન તંત્ર. એનસીઆરટીની વાક્ય રચના સાથે પહેલા આપણે એને જોઈ લઈએ. માદા પ્રજનન અંગોમાં એક જોડ અંડપિંડ મૂત્રપિંડની નજીક ગોઠવાયેલા હોય છે, પરંતુ તેઓ ક્રિયાત્મક રીતે મૂત્રપિંડ સાથે કોઈ સંબંધ હોતો નથી. ચલો ક્લિયર. અંડપિંડોમાંથી નીકળતી એક જોડ અંડવાહિની ઔષાણીમાં અલગ અલગ ખુલે છે. બરાબર, એક પરિપક્વ માદા એક સમયમાં 2500 થી 3000 અંડકોષ મુક્ત કરવાની ક્ષમતા ધરાવે છે. અને મિત્રો અહીંયા ફલન બાહ્ય ફલન દર્શાવે છે, મતલબ નર અને માદા દેડકા પાસ પાસે આવશે. માદા દેડકો 2500 થી 3000 અંડકોષ માધ્યમની અંદર પાણીમાં મુક્ત કરશે, કેમ કે એમનું પાણી માધ્યમ જ છે, એના દ્વારા જે પ્રજનન કરે છે. નર દેડકો એ પ્રમાણે શુક્રકોષોનો ત્યાગ કરશે અને ફલનની ક્રિયા પાણી જેવા માધ્યમમાં થાય છે, એટલે બાહ્ય ફલન થયું. માદા સજીવ શરીરની બહાર એટલે બાહ્ય ફલન થયું. હવે ભ્રૂણ વિકાસ ડિંભી અવસ્થા સ્વરૂપે જોવા મળે, ટેડપોલ અવસ્થા એ ડિંભી અવસ્થા છે, મતલબ વિકાસ કેવો થયો? પરોક્ષ થયો, વિકાસ સીધો નથી, એટલે ટેડપોલ અવસ્થા જોવા મળે છે. અને લગભગ 6 મહિના 8 મહિના 9 મહિના કે 12 મહિના થતા થતા એ ટેડપોલ પુખ્ત દેડકામાં કન્વર્ટ થતો જોવા મળે છે. ખ્યાલ આવી ગયો? તો એ રીતે ટોટલી એનો વિકાસક્રમ જોવા મળે છે. મિત્રો આટલી મોટી સંખ્યા 2500 થી 3000 ઈંડા, એનું રીઝન એ છે મિત્રો બાહ્ય ફલન જે દર્શાવતા સજીવો છે ને એને પરભક્ષીઓના ચાન્સીસ મતલબ કે એનું ભક્ષણ થવાના ચાન્સીસ વધારે છે. બરાબર, બીજા શિકારી પ્રાણીઓ એને ખોરાક તરીકે ઉપયોગ કરી જાય, એટલે માટે મોટી સંખ્યામાં અંડકોષો અને શુક્રકોષોનું નિર્માણ કરે છે કે જેના કારણે એમાંથી અમુક જાતિ તો મતલબ કે અમુક દેડકા પુખ્તા અવસ્થાએ પહોંચે અને પ્રજનન કરી એની આગળ જાતિ સંખ્યા વધારે. નહીં તો જો બાહ્ય ફલન કરતા હોય અને 2-4 ઈંડા મૂકતા હોય તો સીધી વસ્તુ છે એ જાતિ પૃથ્વી ઉપરથી લુપ્ત થઈ જાય. બરાબર, કારણ કે પરોપજીવી એનો ખોરાક તરીકે ઉપયોગ કરી લે છે, એટલા માટે એને આટલા મોટી સંખ્યામાં ઈંડા મૂકવા પડે છે. જો ફલન બાહ્ય ફલન પ્રકારનું પાણીમાં થાય છે, ભ્રૂણ વિકાસ ડિંભ સ્વરૂપે થાય છે, એને ટેડપોલ કહે છે. ટેડપોલ રૂપાંતરની વિવિધ અવસ્થાઓમાંથી પસાર થઈને પુખ્ત દેડકાઓમાં ફેરવાય છે. ચલો ક્લિયર. આગળ, દેડકો મનુષ્ય માટે લાભદાયી પ્રાણી છે, કારણ કે તે કીટકોને ખાય છે અને પાકના રક્ષણ મતલબ પાક માટેનું રક્ષણનું કાર્ય કરે છે.
કીટકોનો ખોરાક તરીકે ઉપયોગ કરે એટલે વધારાના કીટકો જે બિનજરૂરી કીટકો છે, નુકસાનકારક કીટકો છે, દેડકો સાફ કરી આપે છે. દેડકો પર્યાવરણ સંતુલન જાળવી રાખે છે, કારણ કે તે નિવસન તંત્રની આહાર શૃંખલા અને આહાર જાળ માટેની એક મહત્વની કડી છે. આહાર શૃંખલા અને આહાર જાળ શું છે મિત્રો? તો કે કીટકો વનસ્પતિઓના દાણાનો ઉપયોગ કરે, કીટકોનો દેડકો ઉપયોગ કરે, દેડકાનો ખોરાક સાપ ઉપયોગ કરે, સાપનો ખોરાક બીજા કોઈ પક્ષી ભારે પક્ષીઓ ઉપયોગ કરે, મતલબ આહાર જાળ આહાર શૃંખલા કહેવાય. અને પૃથ્વી ઉપરના બધા સજીવો પર્યાવરણ ટકી રહ્યું છે એનું કારણ આહાર શૃંખલા અને આહાર જાળને કારણે છે. એટલે ખાસ કરીને જે કહીએ ને કે આપણે ખેતર છે કે ગાર્ડનના વિસ્તારો છે કે જે થોડા પાણીવાળા ભેજવાળા વિસ્તારો છે, ત્યાં આહાર શૃંખલા અને આહાર જાળ જાળવી રાખવામાં દેડકો ખરેખર ખૂબ અગત્યનો ભાગ ભજવે છે. પહેલાં તો ધોરણ 12ની અંદર દેડકો ડિસેક્શનમાં આવતો મિત્રો, એના ભાગો વિચ્છેદન કરી બધા ભાગોનો અભ્યાસ આવતો, એટલો ડીપમાં આવતો દેડકો, પણ પછી કાઢી નાખ્યો. રીઝન શું? દેડકાનો એટલો બધો ઉપયોગ થવા લાગ્યો તો કટિંગમાં, એટલો બધો ઉપયોગ થવા લાગ્યો તો જાતિ ઉપર પ્રશ્નાર્થ આવી ગયો હતો. કારણ કે એ પહેલાં અમે જ્યારે ભણતા એટલે મેથ્સ બાયો તો બે મતલબ કમ્પલસરી હતું, મતલબ જેટલા વિદ્યાર્થીઓ મેથ્સના છે એટલા જ બાયોલોજીના છે બરાબર. સ્કૂલની અંદર 500 વિદ્યાર્થી છે, સમજી લો 12 સાયન્સમાં તો 500 બાયોલોજી, એ બધા દેડકો ચીરવાના, કેટલી દેડકાની જાતિઓ એકસાથે લુપ્ત થાય. પાછા ત્યાં તો પરીક્ષણ કરે કરે ઘરે જઈને બી કરે, આજુબાજુવાળા છોકરાઓને ચડાવે જાઓ લઈ આવો લે, એટલે એ પાછા લઈ આવે અને પછી પાછું કટિંગ કરે, એટલે એક પ્રોબ્લેમ આવી ગયો હતો. એટલે સરકારે પછી એને જવા દીધો કે ભાઈ હવે બંધ કરો, જરૂર નથી, અભ્યાસ આગળના ધોરણમાં થશે કોલેજમાં. કેટલાક દેશોમાં દેડકાના માંસલ પગ મનુષ્ય દ્વારા ખોરાક તરીકે ખવાય છે બરાબર. કોણ છે તો તમને ખબર છે, ચાઇના પહેલા નંબર ઉપર આવે છે. ઓકે, તો એ બધી પ્રશ્નાર્થ આપણે નથી જોતા. તો અહીંયા મિત્રો દેડકાનો ટોપિક પણ પૂર્ણ થાય છે, એનું પ્રજનનતંત્ર ક્લિયર થઈ ગયું હશે અને આપણું ચેપ્ટર પણ અહીંયા ક્લોઝ થાય છે. ઓકે, ગુડ, પરફેક્ટ તૈયાર કરી નાખજો. રેડી?